ગુડ આફ્ટરનૂન સ્ટુડન્ટ, હવે આપણે ધોરણ 3માં ચાલુ ગૃહ કાર્યનો દાખલો જોઈએ છે. એમાં જો નીચેની આકૃતિની કિનારીની ધારની સંખ્યા લખવાની છે. તો જો આપણે પહેલા દાખલામાં ધાર કીધી છે, કેટલી ધાર છે આપણે ગણીએ. જો મેં ગણી જ છે, કરેલી જ છે નિશાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો કેટલી કિનારી આવી આપણી? બાર. તો આપણે જવાબમાં લખવાનું બાર. બીજામાં જુઓ કેટલી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો એમાં આવશે છ. ત્રીજામાં કેટલી છે જુઓ. એક, બે, ત્રણ અને ચાર. તો એમાં ચાર જ આવશે. પાંચમામાં જુઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો એમાં આવશે છ. હવે આપણે સાતમું જોઈએ. સાતમામાં એક, બે, ત્રણ અને ચાર, ચાર બરાબર, એટલે ચાર આવશે. નવમામાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કેટલી આવશે? પાંચ. હવે આપણે ચોથાથી બાકી હતું એ જોઈએ. ચોથામાં કેટલી આવે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે કિનારી કેટલી આવી? તો આપણે આઠ આવી. તો આઠ લખવાનું. હવે આપણે છઠ્ઠું જોઈએ. એમાં કેટલી આવે છે જુઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, એ ટોટલ કેટલી આવી? બાર. હવે આપણે આઠમું જોઈએ. એમાં કેટલી આવે છે? એક, અહીંયા બે, અહીંયા ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલી કિનારી આવી વિદ્યાર્થીઓ? સાત, એટલે આપણે લખવાનું સાત. હવે દસમું જોઈએ. એમાં એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આઠ. તો કેટલી લખી આપણે? આઠ કિનારી. જોયું ને વિદ્યાર્થીઓ કેટલી આવે છે આપણે જોયું. હવે વિદ્યાર્થીઓ એના પછીના જેટલા દાખલા છે એ આપણે કરાવ્યા, એના જેવા જ છે બરાબર. એમાં પણ આપણે જો આ પેટર્નનો જ છે. તો એમાં શું કરવાનું છે? અલગ પડતા આકારો પર ચોકડી મારવાની. તો જો પહેલામાં કયો આકાર અલગ પડે છે? તો આ અલગ પડે છે, તેના ઉપર ચોકડી મારી. બીજામાં જુઓ કયો આકાર અલગ પડે છે? તો કે આ સર્કલવાળો બરાબર. આમાંય ગોળનો ઉપયોગ કર્યો છે, આમાંય કર્યો છે, આમાંય કર્યો છે અને આમાંય કર્યો છે. ત્રિકોણમાં થતો નથી એટલે અલગ કઈ પડશે? તો આ બરાબર. હવે આમાં જોવાનું કયો આકાર અલગ પડે છે? તો આ, કેમ કે આ બધામાં ગોળ લંબગોળનો ઉપયોગ કરેલો છે. આમાં તો આ. હવે એના પછીનામાં જોઈએ તો આ બરાબર. એમાં જે આકાર અલગ પડતો હોય એમાં ચોકડી મારવાની છે. ત્રીજો દાખલો છે પેટર્ન પૂર્ણ કરો. તો વિદ્યાર્થીઓ આ પેટર્ન અધૂરી આપી છે, એના જેવી જુઓ આ ફોટો. તમારે આવી જ રીતે આ પેટર્ન પૂરી કરવાની છે. જો મેં દેખાડી એમ બરાબર. અને આમાં આપણે ચિત્ર ચોટાડતા એ ચોટાડવાના છે. અને જોડકા આપણે ટેક્સ્ટબુકમાં જોડતા એ જ રીતે તમારે જોડવાના છે. હવે આમાં કીધું છે કે કઈ પેટર્ન અલગ પડે છે? તો કે આમાં આ પેટર્ન અલગ પડે છે અને આમાં આ ચોથા નંબરની પેટર્ન અલગ પડે છે. હવે વિદ્યાર્થીઓ આપણું સેશન અહીં પૂર્ણ કરીએ છીએ અને ચેપ્ટર 5 પણ આપણું પૂરું થાય છે.